विद्यार्थी मित्रों, नवयुग विद्यालय यूट्यूब चैनल पर हूँ मनोज राठौड़ आपनों हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण 12 कॉमर्स में अंग्रेजी विषय की अंदर यूनिट 5 रीड 1 नो जो चैप्टर तो आंट्स एट्ले कीड़ियों एनो एक वीडियो आप जो लीधो एनी अंदर आप शू बात करें तो पहले समझ लीए। घना बदा वैज्ञानिकों द्वारा एमन नोटिस कर परीक्षण कर अंदर एवं साबित हो कि कीड़ी जो होता वजन करता वजन उचकी सके तेमज तेनी समझ शक्ति मानव जेटली ज होय छे। तीजी वस्तु के एमां यूनिटी वधारे होय छे। एक आपने उदाहरण पण आप्युं हतुं के खाड़ो हशे सीधो स्टीप जेनी अंदर चढ़ाण करवू बहु डिफिकल्ट वस्तु हती। घणी बधी कीड़ीओ साथे चेन बनाईने एकबीजाने मदद करे छे। अमुक कीड़ीओ वजन उचके छे ज्यां फूट होल्ड ना होय, जो पग मूकवानी जग्या ना होय त्यां बीजी कीड़ीओ आवीने तेने मदद करे छे अने शेक पोतानो खोराक એટલે કે કોઈ પણ કેરિંગ વસ્તુ કરેલી હોય અને શેક પોતાના જે ગોલ હોય ડિસ્ટન્સ હોય ત્યાં સુધી પહોંચાડે છે। હવે આપણે આગળ જોઈએ ભાષાંતરમાં પેજ નંબર 50 સચ અ બિહેવિયર એટલે કે આપણે જે વાત કરી આવું વર્તન શોવિંગ ધ એડેપ્ટનેસ ઓફ આન્ટ્સ હેઝ બીન નોટિસ્ડ એન્ડ સ્ટડી બાય મેની સચ અ બિહેવિયર એટલે કે આ પ્રકારનું વર્તન જે છે શોવિંગ શું પ્રસ્તુત કરે છે દેખાડે છે तो एडेप्टनेस ऑफ आंट्स एडेप्टनेस मतलब होशियारी आ प्रकार वर्तन है शू है कीड़ी होशियारी बुद्धि बतावे हेज बीन नोटिस्ड एंड स्टडीड बाय मेनी आ घना बदा द्वारा ध्यान दौर है घना बदा लोग द्वारा घना बदा साइंटिस्ट द्वारा एना पर अभ्यास कर नाउ साइंस हेज डिस्कवर्ड सम थिंग्स अबाउट आंट लाइफ विच सीम टू एल शो दैट द इंटेलिजेंस ऑफ दीज टाइनी क्रिएचर इज वेरी क्लोज टू ह्यूमन इंटेलिजेंस मतलब अहीं एवी वात थई छे टाइनी क्रिएचर इंटेलिजेंस एटले के नानू जे सजीव छे एनी बुद्धि एनी समझ शक्ति के कुशलता कहो ए अने माणसनी ह्यूमन इंटेलिजेंस एटले के माणसनी समझ शक्ति शू छे एक सरखी छे। नाउ एटले के हवे साइंस हेज डिस्कवर साइंस ने एवी शोधखोळमां शोध्युं छे के सम थिंग्स अबाउट आंट लाइफ थोड़ीक एवी वस्तु के जे कीड़ीओना जीवन विषे छे विच सीम टू शो एवुं दर्शावे छे देट द इंटेलिजेंस ऑफ दीस टाइनी क्रिएचर इज वेरी क्लोज टू ह्यूमन इंटेलिजेंस आज नानू सजीव है एनी बुद्धिशक्ति एट्ले समझ शक्ति मणसनी समझ शक्ति एकदम नजीक है मतलब एक सरखा जीवी है क्लोज ए नजीक नॉट ऑल साइंटिस्ट कंसीड टू धीस व्यू दरेके दरेक वैज्ञानिकों आवुं नथी मानता कि मानव बुद्धि और कीड़ी बुद्धि एक सरखी है बट यू मे लुक एट सम ऑफ दीस फेक्ट्स एंड फॉर्म योर ओन ओपिनियन તમે અહીંયા જે તમે પરંતુ બધા વૈજ્ઞાનિકો નહીં માનતા પરંતુ તમે બટ યુ મે લુક એટ સમ ઓફ ધીસ ફેક્ટ્સ તમે અમુક વાસ્તવિકતાઓ તમને અહીંયા અમુક કીડીઓની વાત કરી છે એ જુઓ એન્ડ ફોર્મ યોર ઓન ઓપિનિયન અને તમે પોતાનો અભિપ્રાય બનાવો કે કીડીઓ ખરેખર માનવ જેટલી જ હોશિયાર હોય છે એટલી જ કુશળ હોય છે। અહીંયા એક વાત કરી છે કીડીઓની ધીઝ આર આન્ટ્સ ધેટ ડૂ ફાર્મિંગ ફાર્મિંગ એટલે ખેતી કરવી અહીંયા એક કીડીની વાત કરેલી છે કે જેઓ ખેતી કરે છે यू मे नो देट इट वॉज अ बिग लीप फॉर ह्यूमन प्रोग्रेस बिग लीप एट मोटू कदम विशाळ कदम फॉर ह्यूमन प्रोग्रेस मणस मणस ने विकास प्रगति मैं एक मोटू कदम उठाव क्यू वेन मैन गेव अप बीइंग अ फूल टाइम हंटर एंड टूक अ फार्मिंग टूक टू अ फार्मिंग जहाँ मणस शिकार करते तो ये मूकीने मणस खेती करवा लगे ये मानव जीवन की अंदर सौथी मोटा में मोटू एक कदम हतु एक मोटू पगथियुं हतु चेन्जिस मतलब परिवर्तन जे आव्युं सीमिंगली एवी ज रीते द अम्ब्रेला आंट्स ऑफ साउथ अमेरिका साउथ अमेरिका एक कीड़ीओ है जेनुं नाम है अम्ब्रेला अम्ब्रेला आंट्स ऑफ साउथ अमेरिका हेव टेकन द सेम स्टेप इन देर स्मोल वे अमेरिका साउथ अमेरिका जी आ कीड़ीओ है अम्ब्रेला नामनी एवी ज रीते शू करे छे सेम स्टेप इन देर स्मोल वे आवी ज रीते पोताना रस्तानी अंदर स्टेप ले पगथिया ले कदम भरे छे दे आर कोल्ड बाय देट नेम बिकॉज दे आर ऑफन सीन कैरिंग लार्ज पीसीस ऑफ लीफ ओवर देर हेड्स लाइक अम्ब्रेलाज हवे आ कीड़ीओ अम्ब्रेला कीड़ीओ केम कहेवामां आवे छे तो एनुं रीजन बतावी छे कि दे आर कोल्ड बाय देट नेम तेमने अम्ब्रेला कीड़ीओ एटला माटे केम कहेवाय छे कारण के बिकॉज दे आर ऑफन सीन कैरिंग लार्ज पीसीस ऑफ लीफ लीफ एटले के पांदड़ा तो हमेशा वारंवार पोताना माथा उपर लीला कलरना पांदड़ा लईने जेम आपणे ऊपर केम छतरी राखी अम्ब्रेला एवी रीते आ कीड़ीओ पोताना माथा उपर लीला पर्ण लईने हमेशा फरती वारंवार जोवा मळे छे।
બરાબર એટલા માટે તેને અમ્રેલા આન્ટ્સ કહેવામાં આવે છે. ધે ટેક ધીસ પીસીસ ઓફ લીફ ટુ ધેર નેસ્ટ. આ જે નાના નાના પણોના ટુકડા હોય છે અથવા પણો હોય છે એ પોતાના માથા ઉપર ઉંચકીને ક્યાં લઈ જાય છે? નેસ્ટ એટલે માળો, પોતાના માળાઓ સુધી લઈ જાય છે. વેર એટલે કે જ્યાં આપણે રિલેટિવ પ્રોનાઉન ભણ્યા હતા ત્યાં, કે જ્યાં ધે ચ્યુ ધેમ અપ નાઇસલી, એને ધીમે ધીમે કરડી ખાય છે, ચાઈ જાય છે, જે નાના નાના પાંદડાના ટુકડા લાવે ને એ. આફ્ટરવર્ડ્સ એટલે કે ત્યારબાદ, ધે ટેક ધીસ પીસીસ સોરી આફ્ટરવર્ડ ધે મેક બેડ્સ ઓફ ધીસ ચ્યુડ અપ લીવ્સ. અહીંયા બેડ્સ એટલે આપણે આમ જોઈએ આપણા આપણી ભાષામાં પલંગ, પણ એ લોકો માટે ક્યારી હોય નાની નાની રહેવા માટેની. તો આ જે પણો છે ને ચાવીને તે પોતાના માટે રહેવા માટે નાની ક્યારીઓ બનાવે છે. ઓન ધીઝ બેડ્સ ગ્રોઝ અર કાઇન્ડ ઓફ ફંગુસ વિચ ઇઝ ધ ફૂડ ઓફ આન્ટ્સ. અને આ કાર્યો જે ક્યારીઓ હોય છે, કેરીઓ નાની નાની, એની અંદર ફંગુસ મતલબ ફૂગ, ફૂગ ઉગવા લાગે છે અને એ એમનો ખોરાક છે. તો આ એક ખોરાક પ્રાપ્ત કરવા માટેનો એક એમનો રસ્તો છે, પોતાના માથા ઉપર નાના નાના પણોના ટુકડા લાવે છે, લઈ જાય છે અને પછી એના એની કેરીઓ બનાવે છે અને કેરીઓ બનાવીને એના ઉપર ફૂગ ઉગે છે અને ફૂગ એ એમનો ખોરાક છે. આ રીતે ખોરાક પ્રાપ્ત કરે છે એટલા માટે એમને ફાર્મિંગ શબ્દ વાપરવાનો છે. આપણે ખોરાક માટે શું કરીએ, ખેતરની અંદર ખેતી કરીએ છીએ અને એમાંથી જે કંઈ વાવીએ એનું આપણે ઘઉં, બાજરી, જુવાર કે કોઈ પણ કઠોળ આપણે વાવીએ તો એને આપણે ખાઈએ છીએ, એવી જ રીતે એ કેરીઓ બનાવે છે એટલે કે ખેતરરૂપી કેરીઓ હોય છે અને એમાંથી એમને ફંગુસ એટલે કે ફૂગ્સ પ્રાપ્ત થાય છે અને એ એમનો ખોરાક છે. આગળનો પેરેગ્રાફ, દેન ધેર આર આન્ટ્સ ધેટ ડોમેસ્ટિકેટ કાઉઝ એન્ડ મિલ્ક ધેમ. ડોમેસ્ટિકેટેડનો મતલબ થાય ઉછેરવું. પછી એવી પણ આ જે કીડીઓ છે એ જે ગાયોને ઉછેરે છે અને એમાંથી શું કરે છે, મિલ્ક એટલે કે દૂધ પ્રાપ્ત કરે છે. હવે કે કીડીઓ કંઈ ગાયને દોવા ના જાય પણ એને શેની સાથે સરખાવવામાં આવી છે, જેમ ખેતીને સરખાવવામાં આવી એ રીતે અહીંયા પણ બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે છે. વોટ વી હેવ કોલ્ડ કાઉ આર અ કાઇન્ડ ઓફ ગ્રેન ફ્લાય, જેને આપણે ગાય કહીએ છીએ અહીંયા એવી રીતે એક કીડીઓની ભાષામાં શું કહેવામાં આવે છે, કાઇન્ડ ઓફ ગ્રેન ફ્લાય મતલબ એક લીલા કલરની શું કહેવાય માખીઓ આવે છે એને એ કાઉ કહે છે. ધીઝ આર ફાઉન્ડ ઓન ધ રોઝ લીવ્સ, મતલબ આ જે ગ્રીન ફ્લાય છે માખીઓ એ જે રોઝ ફ્લાવર જે ગુલાબનું જે ફૂલ હોય છે એના ઉપર જોવા મળે છે એન્ડ ઓન ધ લીવ્સ ઓફ બીન્સ, અને કઠોળના જે નાના નાના પાંદડાઓ છે એના ઉપર જોવા મળે છે. ધી ગીવ આઉટ સ્વીટ, જે આ માખીઓ છે એ શું કરે છે, મધુર હની લાઇક લિક્વિડ એટલે કે મધ જેવું મધુર એટલે કે પસંદ આવે એવું સ્વીટ સ્વાદિષ્ટ લિક્વિડ પેદા કરે છે. વિચ ધ આન્ટ્સ રેલી સલવટ, અને એનો જે આ કીડીઓ છે ખૂબ જ રેલીસ એટલે આનંદ માણવો, લહેજત ઉઠાવવી, ખૂબ જ આનંદ માણે છે એ લિક્વિડ ખાઈને. સો ધ આન્ટ્સ ટેક ધીસ ગ્રીન ફ્લાઇઝ ટુ ધેર નેસ્ટ, જે ગ્રીન ફ્લાઇઝ છે જેમાંથી હની એટલે કે મધ જેવું પ્રવાહી બહાર નીકળે છે એ આને શું કરે છે, આ કીડીઓ એને ક્યાં લઈ જાય છે, આન્ટ્સ ટેક ધીસ ગ્રીન ફ્લાઇઝ ટુ ધેર નેસ્ટ, પોતાના માળામાં લઈ જાય છે એન્ડ કીપ ધેમ ધેર, અને ત્યાં જ રાખે છે. ગ્રીન ફ્લાય નામની જે માખીઓ છે જેને જેમાંથી મધ પ્રાપ્ત થાય છે એને માળામાં લઈ જાય છે અને ત્યાં જ પોતાની પાસે રાખે છે. એન્ડ ધે ફીડ ધેમ, અને તેને ખોરાક પણ આપે છે. પ્રોટેક્ટ ધેમ ફ્રોમ ધેર એનિમીઝ, પોતાના શું કહેવાય દુશ્મનો જે છે એનાથી રક્ષણ પણ આપે છે. એન્ડ ધે મિલ્ક ધેમ, અને તેમાંથી તે દૂધ પ્રાપ્ત થાય છે. પ્રેસિંગ ધેર સાઇડ્સ જેન્ટલી એન્ડ મેકિંગ ધેમ ગીવ આઉટ ધેર હની, બંને બાજુ એને દબાવે છે બરાબર, એને ખોરાક પણ આપે છે અને એને બચાવે પણ છે, રક્ષણ પણ કરે છે. અને પછી જ્યારે એને દબાવે, મારી નહીં નાખવાની વાત, ગ્રીન ફ્લાયને એને દબાવે એટલે એની બાજુમાંથી શું નીકળે છે, લિક્વિડ નીકળશે અને એ મધ હોય છે અને એને કહેવાય છે મધ. બરાબર મિત્રો, કાઉ શું હોય, આપણે એને ઘાસ ચારો આપીએ પછી આપણને શું આપે, દૂધ આપે, છાણ આપે, મતલબ આપણને ઉપયોગી વસ્તુઓ આપે છે. એવી જ રીતે આ ગ્રીન ફ્લાય છે, આ જે આંટ છે એ ક્યાં લઈ જાય છે, પોતાના માળામાં લઈ જાય છે, એને ખવડાવે પણ છે, એનું રક્ષણ પણ કરે છે અને પછી શું કરે છે, એને દબાવે છે અને હની લિક્વિડ પ્રાપ્ત કરે છે. તો ગાય અને આ ગ્રીન ફ્લાયને ગ્રાસ સાથે સરખાવેલી છે, એટલે કે આગળ જેમ ખેતીને સરખાવી હતી એવી રીતે અહીંયા ગાયને પણ ગ્રીન ફ્લાય સાથે સરખાવી છે. ઠીક છે મિત્રો, અહીં આપણે આ ચેપ્ટર રાખીએ છીએ. આગળના વિડીયોઝની અંદર આપણે આ ચેપ્ટર પૂરું કરી દઈશું. અપેક્ષા રાખું છું મિત્રો કે આ વિડીયો તમને ચોક્કસથી પસંદ આવશે. ડિફિકલ્ટ વર્ડ અહીંયા લખેલા જ છે તો તમે જોઈ શકો છો, ખબર ના પડે તો વારંવાર વિડીયો જુઓ. અપેક્ષા રાખું છું વિડીયો તમને પસંદ આવશે, જરૂરથી શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.